હેલો એવરીવન, હું ડૉક્ટર બ્રિજેશ કાચા પટેલ, આઈરિસ હોસ્પિટલ આણંદ ખાતે ફૂલ ટાઈમ કન્સલ્ટન્ટ યુરોસર્જન એટલે કે કિડની રોગના નિષ્ણાત તરીકે સેવા આપું છું. આઈરિસ હોસ્પિટલ ખાતે આપણે કિડનીમાં થતી પથરીની સમસ્યાઓ, પુરુષોમાં જોવા મળતી પ્રોસ્ટેટ સંબંધિત સમસ્યાઓ તથા સેક્સ સંબંધિત સમસ્યાઓ, સ્ત્રીઓમાં જોવા મળતી પેશાબમાં થતી વારંવાર રસીની સમસ્યાઓ તથા મૂત્રભાગના કેન્સર જેવા કે કિડની કેન્સર, પ્રોસ્ટેટ કેન્સર કે મૂત્રાશયના કેન્સર વગેરેનું સચોટ નિદાન અને સારવાર કરીએ છીએ. ખાસ કરીને કિડનીમાં થતી પથરી માટે આપણી પાસે અહીંયા અદ્યતન સાધનો જેવા કે RIRSનું મશીન તથા અત્યાધુનિક લેઝર મશીન કે જેને થુલિયમ ફાઇબર મશીન કહેવામાં આવે છે એ પણ અવેલેબલ છે, જેના મારફતે આપણે દૂરબીન મારફતે જ શરીરમાં કોઈ પણ પ્રકારની કાપકૂપ કર્યા વગર કિડનીમાં રહેલી પથરીની સારવાર કરી શકીએ છીએ. તો આપ કે આપના કોઈ પણ સ્નેહીજનો કિડની તથા મૂત્રભાગના કોઈ પણ રોગથી પીડાતા હોય તો અચૂક આઈરિસ હોસ્પિટલનો સંપર્ક કરજો. થેન્ક યુ.